મારું નામ દેવેનભાઈ વાણવી અને સૌરાષ્ટ્ર દલિત સંગઠનના જર્નલ સંયોજક તરીકે કામ કરું છું. આજે અમે સમાજ કલ્યાણ અધિકારી શ્રી જૂનાગઢને મળવા આવ્યા હતા, આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્રમાં અમારી માંગણી છે ચાર. એક માંગણી એ છે કે ગુજરાતમાં જે વિદ્યાર્થીઓની સ્કોલરશિપ છે એ સ્કોલરશિપનું બહુ મોટું કૌભાંડ ચાલે છે અને એ કૌભાંડ છે એ ખુલ્લું કરવા માટે અમે એક તપાસ સમિતિની માંગણી કરી છે નિયામકશ્રીને, સમાજ કલ્યાણ વિભાગના. અને એ નિયામકશ્રીએ હજી સુધી તપાસ સોંપી નથી કે એની કમિટી બનાવી નથી, એટલા માટે આ આંદોલન ચાલુ છે. નિયામકશ્રીએ એક કોલેજની અહીંયા તપાસ કરાવી, એની વિગતો મેળવી અને એ જે સંસ્થા છે એની સામે FIR કરવા માટેની પણ ત્યાંથી પત્ર આવી ગયો છે અહીંયા સમાજ કલ્યાણ અધિકારીશ્રીને. પણ હજુ સુધી સમાજ કલ્યાણ અધિકારીશ્રી દ્વારા FIRની કાર્યવાહી આગળ વધી નથી. એણે અમને એવો જવાબ આપ્યો છે સમાજ કલ્યાણ અધિકારીએ કે પોતે નવા છે અને વકીલની માર્ગદર્શન લઈ અને પછી FIRની તૈયારી કરશે. એના સિવાય જૂનાગઢ જિલ્લાની અંદર પણ ઘણી આવી સંસ્થાઓ છે. જૂનાગઢ શહેરમાં 8 એવી સંસ્થા છે જે બોગસ ચાલે છે અને એણે કરોડો રૂપિયા વિદ્યાર્થીઓની સ્કોલરશિપ છે એ પોતાના ખાતામાં નાખી અને પોતાના ખિસ્સામાં શેરવી દીધી છે. આ પ્રકારે આ કૌભાંડ આખા ગુજરાતમાં ચાલે છે. બીજા ઘણા સવાલો છે. અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓ અમારો સંપર્ક કરે છે અને એમની સ્કોલરશિપ શા માટે નથી મળી. કોઈ સરકારી કોલેજના છે, ITIના છે અને ખાનગી શાળાઓનો એ કોલેજના છે અને જે અન્ય કોલેજો જે છે એમાંથી પણ અત્યારે વિદ્યાર્થીઓ અમારો સંપર્ક કરે છે અને પોતાના જે પ્રશ્નો છે એના નિરાકરણ માટે આ આંદોલનમાં અમારી સાથે જોડાયેલા છે. મહાનગરના કમિશનરશ્રીને મળવાના છીએ કારણ કે એક ટ્રસ્ટ અહીંયા એવું છે કોલેજ જેના ટ્રસ્ટી આપણા જૂનાગઢના મેયર બેન જે છે એ પણ એના ટ્રસ્ટી છે, એની સામે પણ FIRનો કાગળ અત્યારે સમાજ કલ્યાણમાં આવી ચૂક્યો છે. અન્ય કોલેજોની પણ તપાસ કરવા માટેની વાત થાય છે અને એ જ્યાં સુધી પૂરું નહીં થાય એક અઠવાડિયાની મુદત આપી છે સમાજ કલ્યાણ અધિકારીશ્રીને. જો એક અઠવાડિયામાં તે પોતે આ બાબતનું નિરાકરણ નહીં કરે, રાજ્યની સમિતિ બનાવવા માટે નિયામકશ્રી જો હુકમ નહીં કરે તો અમે જૂનાગઢ સમાજ કલ્યાણ અધિકારીની જે કચેરી છે નાયબ નિયામકની એને તાળાબંધી પણ કરવાના છીએ. એના પછીના જે ઉગ્ર કાર્યક્રમો છે એના માટે સરકાર જવાબદાર રહેશે. આખા ગુજરાતની જો વિચારીએ તો 250 કરોડ રૂપિયા દર વર્ષે આ શિષ્યવૃત્તિ છે એ ચાઉં થઈ જાય છે અને આવી સંસ્થાઓને શિષ્યવૃત્તિ ચૂકવાય છે અને સરકારી જે કોલેજો છે એમાં શિષ્યવૃત્તિ ચૂકવાતી નથી. 2-3 વર્ષથી હજી સરકારી શાળાઓની અંદર સ્કોલરશિપ છે મળી નથી વિદ્યાર્થીઓને, ગરીબ બાળકોને. અને પ્રાઇવેટમાં જે લોકો ફાઇનાન્સવાળા છે એ બધા પોતાના વહીવટ કરીને આ કરી નાખે છે. જૂનાગઢના સમાજ કલ્યાણ ભૂતપૂર્વ અધિકારી સમાજ કલ્યાણના પણ સસ્પેન્ડ થઈ ચૂક્યા છે આમાં અને આ કાર્યવાહી વધારે આગળ વધે એના માટે અમે આ આંદોલનને વધારે આગળ વધારવા માગીએ છીએ.